બનાસકાંઠા જિલ્લામાં પૂરતો વરસાદ થયો નથી અને કેટલાક વિસ્તારોમાં થોડો વરસાદ થતાં ખેડૂતોએ મોંઘા બિયારણો લાવીને વાવેતર કરી દીધું છે, પરંતુ વરસાદ ખેંચાતા વાવેતર કરેલો પાક બળી જવાની ચિંતા સતાવી રહી છે અને ખેતી પાકો નિષ્ફળ જઈ રહ્યા છે. શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે, તેમ છતાં વરસાદ પડવાના કોઈ આસાર દેખાઈ રહ્યા નથી. અપૂરતા વરસાદના લીધે ખેડૂતો અને પશુપાલકોની હાલત કફોડી બની છે. એક બાજુ વરસાદ નથી અને ગત જૂન માસથી સરહદી વિસ્તારોમાં કેનાલોમાં રિપેરિંગની કામગીરી ચાલુ છે, ત્યારે સત્વરે કેનાલોમાં પાણી ચાલુ કરવામાં આવે અને વરસાદ નહીં થતાં સમગ્ર જિલ્લાને અછતગ્રસ્ત જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે વાવ ધારાસભ્ય કેનીબેન ઠાકોરે પત્ર લખી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને રજૂઆત કરી છે. સરહદી વાવ સુઈગામ થરાદ ભાભર તાલુકાના વરસાદ આધારિત ખેતી ધરાવતા તાલુકાઓ છે, પણ કેનાલો આવવાથી પિયતની સગવડ થઈ છે, પરંતુ હાલમાં કેનાલોની મરામત કામગીરી ચાલુ હોય પાણી બંધ છે અને બીજી બાજુ વરસાદ ન થતો હોય ખેડૂતો અને પશુપાલકોની હાલત કફોડી બની છે. તેમજ વરસાદ ખેંચાતા સરહદી વિસ્તારમાં ઘાસચારાની પણ અછત ઊભી થઈ છે, તેથી બનાસકાંઠા જિલ્લાને અછતગ્રસ્ત જાહેર કરવા વાવ ધારાસભ્યએ લેખિત રજૂઆત કરી છે.